વસ્તી એવું કે છે અમને મજા છે જેટલી મજા છે ઈ તો મારો ઘરનો ખૂણો જોણો હું સધી જોણું છું ભાઈ. રાત પડે ને વિચાર કરો છો ચમનું કરશે ને પૂરું પડશે એમ કરીને વશમાંથી વહુ આવતો હોય તો તમે ઘરના ખૂણ રોવો મુસધી જૂની ઘર થારે રોવું ભાઈ. બાધા ને આખડી આલે વખા મટા ઓય બોલું ને આ વખો નો મટતો નાતના મહેમાનો મુને આવજો ધૂણવાનું બંધ કરી દેવું છે જૂઠું ધૂણવું. ગાયના ગળા પહા કાઢવાની વાઈશું પાડો